प्रमुख ने लईने कांग्रेस में मथामण चाली रही है। कांग्रेस टोचना नेताओं प्रदेश प्रमुख माटे दावेदारी कही रहा है। भरतसिंह सोलंकी जूथ और अर्जुन मोढवाड़िया जूथ द्वारा दावेदारी करवामां आवी रही है। त्यारे प्रमुख पद नक्की थाय ते पहेला भरतसिंह सोलंकी दिल्ली पहोंच्या अने टोचना नेताओं साथे संपर्क कर्यो छे। त्यारे गुजरात कांग्रेस प्रमुख पद ओबीसी ने मळे तेवी शक्यता छे। राज्य में ओबीसी मतदारों ने खुश करवानो पक्षनो व्यू छे। त्यारे भरतसिंह के अर्जुन मोढवाड़ियामांथी प्रदेश प्रमुख बनशे तेवी शक्यता छे, कारण के बन्ने नेता ओबीसी समाजमांथी आवे छे। त्यारे ओबीसी ने कमान सौंपाय तो कार्यकारी प्रमुख पदे वधु एक नेता की निमणूक कराशे। मळती माहिती मुजब टूंक समय में प्रदेश प्रमुख नाम की जाहेरात थई शके छे। આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ પાસેથી। નરેન્દ્ર, પ્રદેશ પ્રમુખ તરીકે કોનું નામ સૌથી વધારે ચર્ચાઈ રહ્યું છે? શું આ વખતે અર્જુન મોઢવાડિયાને ચાન્સ મળશે ખરો કે પછી ફરીથી કુલડીમાં જ ગોળ ભંગાશે? જી, કારણ કે ભરતસિંહ સોલંકી ગઈકાલથી તેઓ દિલ્હી પહોંચ્યા છે અને તેઓ સતત પ્રયત્ન કરી રહ્યા છે કે પોતાને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે, એક સિનિયર લીડર છે। આ સિવાય વર્ષોથી તેમણે કામ કર્યું છે અને કોંગ્રેસના જયારે પણ પરિણામો વિધાનસભાની ચૂંટણીની અંદર છેલ્લા બે દાયકાની અંદર આવ્યા છે, જયારે પ્રદેશ અધ્યક્ષ પદે ભરતસિંહ સોલંકી હતા। આ સિવાય કુળઈ અને ઠાકોર સમાજ જે છે એ સમાજ પર સારું પ્રતિનિધિત્વ ધરાવે છે, એક શિક્ષિત ચહેરો છે। આ સિવાય રાજકીય પરિવારમાંથી આવી રહ્યા છે સહિતના અનેક કારણો એમને બનાવવા માટે છે। પરંતુ જો ભરતસિંહ ખુદ જોઈ લો, 2017 સુધી તેઓ પ્રદેશ અધ્યક્ષ હતા, 2017 બાદ એમના જ સમાજમાંથી અથવા તો એમના જ પિતરાઈભાઈ અમિત ચાવડાને પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવ્યા હતા અને સતત ત્રીજી વાર જો ભરતસિંહને બનાવવામાં આવે, કારણ કે એક જ પરિવારમાંથી કોઈ સભ્યને બનાવવામાં આવે તો પછી એને લઈને અનેક પ્રકારના પ્રશ્નો ઉભા થઈ શકે છે અને એ પ્રશ્નો એવા કે પરિવારવાદ આ પાર્ટીની અંદર ચાલી રહ્યો છે અને એ સ્થિતિની વચમાં અન્ય કોઈ સિનિયર લીડર તરફ જો નજર કરવામાં આવે તો એ અર્જુન મોઢવાડિયા છે અને અર્જુન મોઢવાડિયા પણ પ્રદેશ અધ્યક્ષ રહી ચુક્યા છે। આ સિવાય નેતા વિપક્ષ પણ રહી ચુક્યા છે અને એના જ કારણે એમની દાવેદારી જે છે એ અત્યારે હાલ મજબૂત માનવામાં આવી રહી છે, કારણ કે પક્ષ અને ખુદ ભરતસિંહ સોલંકી પણ ઈચ્છી રહ્યા છે કે જો એમને ના બનાવવામાં આવે તો અન્ય કોઈ ઓબીસી સમાજમાંથી કોઈ એક ચહેરો પસંદ કરવામાં આવે કે જેના પર કમાન ઘોડવામાં આવે કે જેઓ સારી રીતના કામ કરી શકે। નવા કોઈ વ્યક્તિને અજમાવવાનો સમય હવે કોંગ્રેસ પાસે આ ઘડીએ રહ્યો નથી મિથુન, કારણ કે ચૂંટણીને હવે ખૂબ ઓછો સમયગાળો, લગભગ 1.5 વર્ષ જેટલો સમયગાળો જ ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને લઈને વધ્યો છે અને એ સ્થિતિની અંદર કોઈ નવા નેતૃત્વને તક આપવામાં આવે તો એમને ચાહે પ્રદેશની નેતાગીરીને જાણવાનો, લોકોને જાણવાનો અથવા તો કામ કાર્ય પદ્ધતિ કેવી રીતના હોય એ તમામ બાબતોને જાણવાનો ખૂબ સમય લાંબો વીતી જાય અને એ સ્થિતિની અંદર ચૂંટણી સામે આવીને ઉભી રહી જાય ત્યારે કોંગ્રેસ પક્ષ પાસે એકમાત્ર વિકલ્પના રૂપની અંદર અર્જુન મોઢવાડિયા વધી રહ્યા છે અને એના જ કારણ કે જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે એ મુજબ અહેમદ પટેલ અને રાજીવ સાતવ જાતે જીવતા હતા એ સમયગાળા દરમિયાન એમની સાથેની ચાહે વાર્તાલાપ હોય કે પછી એમને તમામ બાબતો હોય ત્યાંથી જ ફિક્સ હતું કે અર્જુન મોઢવાડિયાને બનાવવામાં આવી શકે, પરંતુ ચાહે પ્રથમ અહેમદ પટેલનું નિધન હોય અને ત્યારબાદ રાજીવ સાતવનું નિધન હોય, બંનેના નિધન થયા છે ત્યારે અર્જુન મોઢવાડિયાની દાવેદારી પર અનેક પ્રકારના પ્રશ્નો ઉભા થતા હતા, પરંતુ આખરે હવે જે છેલ્લી ઘડીની તમામ બેઠકો થઈ રહી છે એની અંદર અર્જુન મોઢવાડિયાનું નામ પણ આગળ ચાલી રહ્યું છે। પરંતુ મિથુન, એક બાબત અહીંયા સ્પષ્ટ છે કે ગુજરાતમાં ઓબીસી નેતાને જ નેતૃત્વ આપવામાં આવશે અને એ ઓબીસી નેતૃત્વ એટલે કે ભરતસિંહ સોલંકી અથવા તો અર્જુન મોઢવાડિયા આ બંનેમાંથી કોઈ એક નેતાની પસંદગી કરવામાં આવશે એ પ્રકારની સ્થિતિ અત્યારે હાલ સામે આવી રહી છે। આગામી ટૂંક જ સમયની અંદર પ્રદેશ નેતાગીરી જે રાષ્ટ્રીય નેતાગીરી છે એ પ્રદેશ અધ્યક્ષ કોને નિમવામાં આવે એને લઈને એક મહત્વપૂર્ણ નિર્ણય જે છે મિથુન કરી શકે છે। બીજી એક બાબત અત્યારે હાલ સામે આવી રહી છે એ પ્રકારની છે મિથુન, છે જો ઓબીસી નેતાને જે પ્રદેશ અધ્યક્ષ બનાવવામાં આવે તો સાથે જે છે એક કાર્યકારી અધ્યક્ષ પદે, કારણ કે અત્યારે હાલ હાર્દિક પટેલ જરૂરથી કાર્યકારી અધ્યક્ષ છે પરંતુ એ સિવાય અન્ય એક કાર્યકારી અધ્યક્ષની નિમણૂક પણ આગામી સમયની અંદર કોંગ્રેસની અંદર થઈ શકે છે। બંને નેતાઓ ચાહે અર્જુન મોઢવાડિયા હોય કે પછી અન્ય નેતા ભરતસિંહ સોલંકી હોય, બંને પોતપોતાના માટે લોબિંગ કરી રહ્યા છે, પ્રયત્નો કરી રહ્યા છે કે કેવી રીતના એમની આ સ્થિતિની અંદર પ્રદેશ નેતાગીરીની કમાન મળી જાય અને સામે પક્ષે હાઈકમાન્ડ પણ એ દિશાની અંદર પ્રયત્ન કરી રહ્યો છે કે કોને નિમવાથી વધારે ફાયદો આગામી 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર કોંગ્રેસને થઈ શકે, કારણ કે ખુદ રાહુલ ગાંધી પણ ઈચ્છી રહ્યા છે કે ગુજરાત જો તેઓ 2022ની અંદર જીતે છે
અને એના જ કારણે તેઓ વારંવાર ગુજરાતના નેતાઓને અને અન્ય નેતાઓને કહેતા આવ્યા છે કે ગુજરાત એમના માટે સ્પેશિયલ રાજ્ય છે અને તેઓ ખુદ આ જે રાજ્ય છે એના પર સારી રીતના નજર રાખી રહ્યા છે અને એના જ કારણે તેઓ તમામ ડગલું જે છે એ જોઈને ભરી રહ્યા છે અને એટલા માટે જ ઘણા સમયથી પ્રદેશ અધ્યક્ષ પદે અમિત ચાવડાએ રાજીનામું ધરી દીધું હોવા છતાં પણ હજુ સુધી પ્રદેશ અધ્યક્ષનું નામ નિશ્ચિત નથી થઈ શક્યું, પરંતુ હવે ટૂંક જ સમયની અંદર આ બંને એક નેતામાંથી કોઈ એકનું નામ જાહેર થાય તેવી પૂરી શક્યતા મિત્રોને જોવાઈ રહી છે. જી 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 આભાર નરેન્દ્ર માહિતી આપવા બદલ. તો ટૂંક સમયમાં જાહેરાત થઈ શકે છે ભરતસિંહ કે અર્જુન રડિયા માંથી બનશે પ્રદેશ.